અને માર્કેટમાં ઘણા બધા શાકભાજી આવી રહ્યા છે. તો ચલો રાજકોટની ફેમસ કાઠિયાવાડી ચાપડી ઊંધિયુંની રેસીપી ખૂબ જ સરળ રીતે ચલો જોઈએ. ચાપડી ઊંધિયું બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં ઘઉંનો કરકરો લોટ, તેલ, ટમેટાં, બટેટા, વાલોર, રીંગણા, ફ્લાવર, ડુંગળી, વટાણા, લસણ, આદુ, લવિંગ, સૂકા લાલ મરચાં, તજ, તમાલપત્ર, કાશ્મીરી લાલ મરચું પાવડર, હિંગ, હળદર, જીરું, મીઠું, ગરમ મસાલો કે પાઉંભાજીનો મસાલો. ડુંગળી, લસણ, આદુ, ટમેટાની મિક્સર ગ્રાઇન્ડરમાં પેસ્ટ બનાવી નાખો. ડુંગળી અને લસણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. 4 થી 5 ટેબલ સ્પૂન તેલને કુકરમાં ગરમ કરવા મૂકો. જો તમે ખડા મસાલા પસંદ કરતા હોય તો એડ કરો, નહીંતર સ્કીપ કરી શકો છો. લવિંગ, તજ, સૂકું લાલ મરચું અને તમાલપત્ર એડ કરો. જરા ગરમ થાય એટલે હિંગ એડ કરો. આદુ, લસણ, ડુંગળી, ટમેટાની પેસ્ટ એડ કરો. તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ્યાં સુધી પાણી બળે નહીં અને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી સાતળો. ફ્લેમને ફાસ્ટ નથી કરવાની કેમ કે પેસ્ટ બળી જશે. ગ્રેવી સતળામાં લાગી છે, પાણી બળી ગયું છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે તેમાં કાશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરો અને જો તમે પસંદ કરતા હો તો ગરમ મસાલો કે પાઉંભાજીનો મસાલો એડ કરો અને સરખી રીતે મિક્સ કરી દો. એ બધા જ શાકભાજીને સુધારીને હુંફાળા ગરમ પાણીમાં રાખી મૂક્યા હતા જેથી તેમાં રહેલ પેસ્ટિસાઇડ પાણીમાં નીકળી જાય. રીંગણાને મેં ઉપયોગ કરતી વખતે સમાર્યા હતા જેથી કરીને કાળા ન પડી જાય. પાણી નિતારીને શાકભાજીને ગ્રેવીમાં એડ કરી દો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે કાશ્મીરી લાલ મરચું પાવડર અને મીઠું એડ કરો. ઉપરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 3 થી 4 વિસલ થાય ત્યાં સુધી શાકને ચડવા દો. 3 થી 4 વિસલ થઈ જાય, કુકર ઠંડુ થાય એટલે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે ઊંધિયામાં રસો રાખવા માટે પાણી એડ કરી તેને ગરમ કરી સર્વિંગ બાઉલમાં સર્વ કરો. ના કરકરા લોટમાં જીરું, મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરો. અજમો પણ એડ કરી શકો છો. તેલનું મોણ એડ કરતા જાઓ અને તેને સરખી રીતે મિક્સ કરતા જાઓ. ચૂરમાના લાડુના મુઠિયાની જેમ મોણની ક્વોન્ટિટી થોડી વધારે રહેશે. મેં અહીંયા 3 કટોરી ઘઉંનો કરકરો લોટ લીધો છે, તેની સામે અડધાથી પોણી કટોરી તેલનું મોણ જોશે. આને સરખી રીતે મિક્સ કરી દેવું. મુઠિયા વડે એ પ્રમાણનું સરખું ઓઇલ નાખવું. લોટમાં 1 ચાપડી બને તેટલું જ હુંફાળું પાણી એડ કરતા જાઓ અને ચાપડી બનાવતા જાઓ. ચાપડીમાં ચૂરમાના લાડુના મુઠિયાની જેમ જ હુંફાળું ગરમ પાણી, તેલનું મોણ અને તળવાની પદ્ધતિ ખૂબ જ અગત્યની છે. હુંફાળા ગરમ પાણીને એકસાથે એડ નથી કરવાનું, એક ચાપડી પૂરતું જ પાણી એડ કરતા જવાનું છે. ચાપડીને 2 હાથ વચ્ચે પ્રેસ કરીને બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં તેવી બનાવવાની છે અને બહુ નાની પણ નહીં અને મોટી પણ નહીં, મીડિયમ બનાવવાની છે. ચાપડીને એકદમ કઠણ બનાવવાની છે અને નરમ ન થઈ જાય તેવી બનાવવાની છે જેથી કરીને તેલમાં તળીએ ત્યારે તે અંદરથી કાચી ના રહે એવી બનવી જોઈએ. આવી રીતે બધી જ ચાપડીને તૈયાર કરી લો. ચાપડીને બનાવતા જ તેને તળશો તો ખૂબ જ ઓછા ટાઈમમાં ચાપડી
તૈયાર થઈ જશે. એક કઢાઈમાં તેલ લઈ તેને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકો. તેલ ગરમ થઈ ગયું છે. હવે ચાપડી તેમાં ધીરે ધીરે કરીને તળી નાખશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ ચાપડીને તળવાની છે. ફાસ્ટ ફ્લેમ પર ક્યારેય ચાપડીને તળવાની નથી, કેમ કે તે અંદરથી કાચી રહી જશે. ચાપડીને એક બાજુ તળાઈ જાય એટલે તેને ફેરવી નાખો. આ રીતે મેં બધી ચાપડી તૈયાર કરી નાખી છે. રેડી છે રાજકોટનું ફેમસ ચાપડી ઊંધિયું. તેને ટમેટા સાથે સર્વ કરો. ચાપડી ઊંધિયાને તમે લસણની ચટણી, ડુંગળી કે કોથમરી સાથે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. મારા આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે કુકિંગ વિથ મમતામાં.